હેલો ફ્રેન્ડ્સ, સ્વાધ્યાય 6.4 પ્રશ્ન નંબર 4 જોઈએ. જે અંતર્ગત તમારે બે સમરૂપ ત્રિકોણના ક્ષેત્રફળ જો સમાન હોય તો તેવા ત્રિકોણોને એકરૂપ છે તેવું દર્શાવવાનું છે. તો અહીંયા આગળ આ વિધાન છે અગત્યનું છે, સાબિતી પણ અગત્યની રહે છે. અને આ વિધાન છે ટૂંકા પ્રશ્નની અંદર પણ પૂછી શકે કે સમરૂપ ત્રિકોણના ક્ષેત્રફળ સમાન હોય તો તેવા ત્રિકોણોને શું કહી શકાય? તો કે એકરૂપ કહી શકાય. શા માટે? તો એને આપણે સાબિતી જોઈએ કે સૌથી પહેલું તમારે બે સમરૂપ ત્રિકોણ લેવાના છે. તો હું અત્યારે બે સમરૂપ ત્રિકોણ એટલે કે ત્રિકોણ ABC અને એક ત્રિકોણ હું લઈ લઉં તો કે PQR. હવે તમને એવું કીધું છે કે પક્ષની અંદર અથવા તો રકમની અંદર કે ત્રિકોણ ABC અને ત્રિકોણ PQR કેવા છે? ક્ષેત્રફળ સમાન હોય. એટલે કે તમને જે માહિતી આપી છે એમાં બે સમરૂપ ત્રિકોણ, પહેલી તો માહિતી છે બે સમરૂપ ત્રિકોણ એટલે કે ત્રિકોણ ABC એ સમરૂપ છે ત્રિકોણ PQR. એવું ક્યાં આપેલું છે? તો કે રકમમાં આપેલ છે. તથા એવું પણ કહે છે કે તેમના ક્ષેત્રફળ પણ કેવા હોય? સમાન હોય. ક્ષેત્રફળ સમાન હોય એટલે કે ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ બરાબર ત્રિકોણ PQR નું ક્ષેત્રફળ, જે પણ શું કરેલું છે? તો કે રકમમાં આપેલ છે. હવે તો કે ત્રિકોણ ABC અને ત્રિકોણ PQR સમરૂપ હોય તો આપણે શું લખી શકીએ? તો કે તેમના ક્ષેત્રફળ ત્રિકોણ ABC એ સમરૂપ છે ત્રિકોણ PQR. તો તમે શું દર્શાવી શકો? તો કે ક્ષેત્રફળનો ગુણોત્તર એટલે કે ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ છેદમાં ત્રિકોણ PQR નું ક્ષેત્રફળ બરાબર અનુરૂપ બાજુઓના ગુણોત્તરનો વર્ગ એટલે કે AB/PQ નો વર્ગ બરાબર BC/QR નો વર્ગ અને બરાબર શું લખી શકો? તો કે AC/PR એનો વર્ગ લખી શકો. પણ આપણે તો જાણીએ છીએ કે ABC અને PQR નું ક્ષેત્રફળ સમાન હોય. જો આ બંને સમાન હોય તો એનો ગુણોત્તર શું થઈ જાય? 1 થાય. ABC = PQR આપેલ છે, તેથી ન્યા આગળ તમે લખી નાખો ABC/PQR એટલે કે ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ છેદમાં ત્રિકોણ PQR નું ક્ષેત્રફળ બરાબર શું લખી શકાય? 1. તો 1 = તમને આવું મળી શકે કે AB/PQ નો વર્ગ બરાબર BC/QR નો વર્ગ અને એની બરાબરમાં જ તમે AC/PR નો વર્ગ લખી શકો. વર્ગ છે હું તમારે શું કરવું પડે? વર્ગમૂળ લેવું પડે. વર્ગમૂળ લ્યો તો 1 નો વર્ગમૂળ એટલે કે 1 જ થઈ જાય. તો બરાબરમાં શું મળે? તો કે AB/PQ બરાબર BC/QR અને બરાબર શું મળે? AC/PR. તો આનો અર્થ એવો થાય કે AB/PQ 1 હોય તો AB બરાબર PQ લખી શકાય. તે જ રીતે BC/QR પણ 1 હોય તો BC અને QR પણ કેવા લખી શકાય? સમાન. અને AC બરાબર શું લખી શકાય? PR. જો બે ત્રિકોણની બધી જ બાજુઓના માપ સમાન હોય તો એકરૂપતા માટેની શરત છે બા અને બા શરતથી તમે બંને ત્રિકોણો કેવા કહી શકો? એકરૂપ. તેથી ત્રિકોણ ABC એ એકરૂપ છે એટલે કે બરાબરની ઉપર તમારે સમરૂપની જે નિશાની કરવાનો એ લખો તો એને શું કહેવાય? એકરૂપ લખ્યું. એટલે ત્રિકોણ ABC એકરૂપ છે ત્રિકોણ PQR. શું કામ લખ્યું? તો કે એકરૂપતા માટેની બા શરત. બા શરત સમરૂપતા માટે આવે તો બાજુઓ છે એનો શું આવે? ગુણોત્તર શરત આવે. પણ જો બાજુઓના માપ જ સમાન હોય તો એને કઈ શરત કહેવાય? એકરૂપતા માટે બા શરત. તો ABC એકરૂપ ત્રિકોણ PQR આપણને મળે છે. જય હિન્દ, જય ભારત.